સાથે શેર કરીશ વેજ મુગલાઈ પરાઠાની રેસીપી। તો શાકભાજીના ટેસ્ટી સ્ટફિંગ સાથે આજે આપણે આ પરોઠાને બે અલગ રીતે વણશું અને તેને રોસ્ટ કરવાની એટલે કે શેકવાની બે અલગ રીત સાથે ચાલો રેસીપી શરૂ કરીએ। એકદમ નવા ટેસ્ટી મુગલાઈ પરોઠા બનાવવા સૌથી પહેલા લોટ બાંધવા માટે મેં અહીંયા 1 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે। સાથે મેં તેટલા જ પ્રમાણમાં એટલે કે 1 કપ જેટલો મેંદાનો લોટ લીધેલો છે। હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ અને તેલના મોણને લોટમાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ। હવે લોટ બાંધવા માટે મેં અહીંયા થોડું પાણી લીધેલું છે। તેને લોટમાં એડ કરતા જઈને આપણે પરોઠાનો સેમી સોફ્ટ એટલે કે ન વધુ પડતો ઢીલો કે ન વધુ પડતો કઠણ એવો લોટ બાંધી લઈએ। ટ્રેડિશનલ રીતે બનતા વેજ મુગલાઈ પરોઠાનો લોટ ફક્ત મેંદાથી બાંધવામાં આવે છે, પણ હું તેને થોડા હેલ્ધી બનાવવા માટે મેં અહીંયા મેંદાની સાથે તેટલા જ પ્રમાણમાં ઘઉંના લોટનો ઉપયોગ કરેલો છે। તો લોટમાં થોડા મેંદાનો ઉપયોગ કરવાથી તે પરોઠાને ફ્લેકી અને બહારથી ક્રિસ્પી બનાવશે। પણ જો તમારે મેંદાને સ્કીપ કરવું હોય તો તમે ફક્ત ઘઉંના લોટથી પણ આ પરોઠા બનાવી શકો છો। તો તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ સારી રીતે બંધાઈ ગયો છે। તો આ રીતનો લોટ બાંધવા માટે મારે 1 કપથી થોડું ઓછું એટલે કે 3/4 કપ જેટલા પાણીની જરૂર પડેલી છે। તો હવે તૈયાર થયેલા લોટને આપણે એકદમ સ્મૂથ અને સ્ટ્રેચી બનાવવો છે। તો મેં અહીંયા હાથ ઉપર થોડું તેલ લગાવી દીધેલું છે। હવે હાથની મદદથી લોટને સારી રીતે મસળી લઈએ। તો લોટને મસળવાથી તેમાં ગ્લુટનના સ્ટેન્ડ ફોર્મ થશે, જેનાથી આપણા લોટમાં એક સ્ટ્રેચીનેસ આવશે અને આપણે પરોઠું એકદમ પતલું વણી શકશું। તો લગભગ 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને લોટ સારી રીતે મસળીને સ્મૂથ થઈ ગયો છે। તો હવે તૈયાર થયેલા લોટને થોડા ભીના કપડાથી ઢાંકીને 20 મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ, જેથી તે એકદમ સારી રીતે સેટ થઈ જાય। તો આપણે લોટ રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે પરોઠાની અંદર ભરવાનું ટેસ્ટી સ્ટફિંગ બનાવી લઈએ। તો તેના માટે પેનમાં 1 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ। હવે મેં અહીંયા અડધા કપ જેટલી ઝીણી સુધારેલી ડુંગળી લીધેલી છે। તેને એડ કરીને ડુંગળી સેજ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી તેને સોતે કરી લઈએ। તો લગભગ 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને ડુંગળી સારી રીતે સોતે થઈ ગઈ છે। હવે તેમાં 1 મોટી ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ અને 2 લીલા મરચાંની પેસ્ટ એડ કરીને તેને પણ સારી રીતે સાતળી લઈએ। તો વેજ મુગલાઈ પરોઠાનું સ્ટફિંગ થોડું સ્પાઇસી હોય તો તે ખાવાની એકદમ મજા આવે છે, એટલે મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો। તો બધી વસ્તુ સારી રીતે સતળાઈ ગઈ છે। હવે મેં અહીંયા થોડા ચોપ કરેલા વેજીટેબલ્સ લીધેલા છે। તેમાં અડધા કપ જેટલું ઝીણું સુધારેલું ગાજર, અડધા કપ જેટલા ઝીણા સુધારેલા કેપ્સિકમ અને 1 કપ જેટલું ઝીણું સમારેલું કોબીજ લીધેલું છે। તો આ સિવાય તમે વેજીટેબલ્સમાં થોડી ફણસી અને થોડું ફ્લાવર પણ એડ કરી શકો છો। તમે અહીંયા વેજીટેબલ્સને ઝીણા ચોપ કરીને લીધેલા છે। જો ઘરમાં ચોપર ના હોય તો આ રીતની ખમણીની મદદથી તમે ગાજર અને કોબીને ખમણીને લઈ શકો છો। અને વેજીટેબલ્સ ફટાફટ કૂક થઈ જાય તેના માટે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ। હવે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર વેજીટેબલ્સને 3 થી 4 મિનિટ માટે કૂક કરી લઈએ, જેથી તે થોડા સોફ્ટ થઈ જાય। તો લગભગ 4 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા વેજીટેબલ્સ સારી રીતે સોતે થઈને સોફ્ટ થઈ ગયા છે। આપણે તેને ઓવરકુક નથી કરવાના। તો હવે આ સમયે મસાલામાં 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર અને સ્ટફિંગમાં ચટપટો સ્વાદ દેવા માટે 1 ચમચી જેટલો આમચૂર પાવડર, તમે તેની જગ્યાએ લીંબુના રસનો ઉપયોગ પણ કરી શકો છો। સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ। તો આપણા મસાલા શાકભાજી સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે। હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ। હવે મેં અહીંયા 1 કપ અને વજનમાં 100 ગ્રામ જેટલું પનીર લીધેલું છે। જો ઘરમાં પનીર ના હોય તો તમે તેની જગ્યાએ બાફીને ખમણેલું બટેટું અથવા તો બાળકોનું ફેવરેટ ચીઝ અને જો કંઈ પણ ન એડ કરવું હોય તો ફક્ત શાકભાજીથી પણ આ સ્ટફિંગ બનાવી શકો છો। સાથે થોડા કોથમીરના પાન એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ। તો પનીર આપણા સ્ટફિંગને હેલ્ધી બનાવવાની સાથે તેનો સ્વાદ એકદમ સરસ લાગે છે અને આપણે પનીરને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ એડ કરવાનો છે। તો બધી વસ્તુ મિક્સ થઈને આપણું પરોઠાનું ટેસ્ટી સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે। તો 20 મિનિટ થઈ ગઈ છે। હવે પરોઠાના લોટને જોઈ લઈએ। તો આપણો લોટ એકદમ સારી રીતે સેટ થઈ ગયો છે। તો હવે તેને 1 મિનિટ માટે મસળી લઈએ અને હવે લોટમાંથી પરોઠું વણવા માટે થોડી મોટી સાઈઝનો લુવો લઈ લઈએ। હવે લુવાને વણવા માટે પાટલા ઉપર રાખી દઈએ અને તેની ઉપર થોડો કોરો લોટ એડ કરીને લુવાને
લોટથી સારી રીતે કોટ કરી લઈએ. અને હવે વેલણની મદદથી મોટી સાઈઝનું અને પતલું પરોઠું વણી લઈએ. તો અહીંયા પરોઠા વણતી વખતે આપણે વચ્ચેના ભાગને થોડો થીક રહેવા દેવાનો છે અને કિનારીને પતલી કરવાની છે. તો તમે જોઈ શકો છો કે મેં મોટી સાઈઝનું અને પતલું પરોઠું વણી લીધેલું છે. તો હવે તૈયાર કરેલા સ્ટફિંગમાંથી 4 થી 5 મોટી ચમચી જેટલું સ્ટફિંગ પરોઠાના સેન્ટરમાં રાખી દઈએ અને તેને આ રીતના થોડો સ્ક્વેર શેપ આપી દઈએ. તો આપણું સ્ટફિંગ સારી રીતે પથરાઈ ગયું છે. હવે આપણે પરોઠાને ફોલ્ડ કરવાનો છે. તો તેના માટે સાઈડ્સમાંથી એક ભાગને ઉપાડીને સેન્ટર સુધી લઈ લઈએ અને તે રીતના બીજા ભાગને પણ સેન્ટર સુધી લઈ લઈએ. હવે ઉપરના ભાગને ફોલ્ડ કરીને સેન્ટર સુધી લઈ લઈએ, સાથે નીચેના ભાગને ફોલ્ડ કરીને સેન્ટર સુધી લઈ અને આ રીતના પરોઠાને પ્રેસ કરી લઈએ, જેથી તે જરા પણ ખુલે નહીં. અહીંયા આપણે ફોલ્ડ કરેલા ભાગને એકબીજા ઉપર ઓવરલેપ નથી કરવાના. તો તમે જોઈ શકો છો કે આ રીતના સ્ક્વેર શેપમાં આપણું મુગલાઈ પરોઠા વણાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે પરોઠા વણવાની બીજી રીતમાં મેં ફરી પાછું મોટી સાઈઝનું અને પતલું પરોઠું વણી લીધેલું છે. હવે 4 થી 5 મોટી ચમચી જેટલું સ્ટફિંગ પરોઠાના સેન્ટરમાં એડ કરી દઈએ અને તેને આ રીતના થોડો ત્રિકોણ શેપ આપી દઈએ. તો આપણું સ્ટફિંગ સારી રીતે પથરાઈ ગયું છે. હવે પરોઠાના એક ભાગને લઈને સેન્ટરમાં આ રીતના ત્રિકોણ શેપમાં ફોલ્ડ કરી દઈએ અને તે રીતના બીજા ભાગને પણ ફોલ્ડ કરી લઈએ. હવે નીચેના ભાગ ઉપર થોડું પાણી લગાવી દઈએ, જેથી પરોઠાના બધા જ ભાગ એકદમ સારી રીતે સ્ટીક થાય. અને હવે તેને ફોલ્ડ કરી સેન્ટર સુધી લઈ લઈએ અને પરોઠાને ત્રિકોણ શેપ આપી દઈએ. તો આપણું ત્રિકોણ શેપનું મુગલાઈ પરોઠા તૈયાર થઈ ગયું છે. તો હવે પરોઠાને શેકવા માટેની બે રીતમાં સૌથી પહેલા આપણે મુગલાઈ પરોઠાને તળી લેશું. તો તેના માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર થોડું તેલ ગરમ કરવા રાખેલું છે. તો ટ્રેડિશનલ રીતે મુગલાઈ પરોઠાને તળીને જ તૈયાર કરવામાં આવે છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે પરોઠાને તેલમાં તળવા માટે એડ કરી દઈએ અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર પરોઠાને તળી લઈએ. તો આપણું પરોઠું એક બાજુથી થોડું તળાઈ ગયું છે. હવે તેને બીજી બાજુએ પલટાવી દઈએ. તો પરોઠાને તળતી વખતે આપણે ગેસની ફ્લેમ લો નથી રાખવાની. મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે પરોઠાને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાનું છે. તો આપણું પરોઠું બંને બાજુથી એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. તો હવે તળાયેલા પરોઠાને ઝારામાં લઈ લઈએ, જેથી વધારાનું બધું જ તેલ નીકળી જાય. તો બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં ટેસ્ટી આપણું વેજ મુગલાઈ પરોઠું તૈયાર થઈ ગયું છે. અને હવે બીજી રીતમાં પરોઠાને ઓછા તેલમાં રોસ્ટ કરવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર તવો ગરમ કરવા માટે રાખેલો છે. હવે તેમાં પરોઠાને એડ કરી દઈએ. આપણું પરોઠું એક બાજુથી થોડું શેકાઈ ગયું છે. હવે તેને બીજી બાજુથી પલટાવી દઈએ અને હવે પરોઠાને રોસ્ટ કરવા માટે મેં અહીંયા થોડું તેલ લીધેલું છે. તેને પરોઠા ઉપર લગાવી દઈએ. અહીંયા તમે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે પરોઠાને ફરી પાછું બીજી બાજુ ફેરવી લઈએ. અહીંયા આપણે પરોઠાને શેકતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, જેથી તે બધી જ બાજુથી એકદમ સારી રીતે શેકાય. હવે બીજી બાજુ ફરી પાછું થોડું તેલ લગાવીને પરોઠું બંને બાજુથી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈએ. તો આપણું પરોઠું બંને બાજુથી સારી રીતે શેકાઈ ગયું છે. હવે શેકાયેલા પરોઠાને ડીશમાં લઈ લઈએ. તો ઓછા તેલમાં પણ આપણું વેજ મુગલાઈ પરોઠા બન્યું છે ને એકદમ ટેસ્ટી. તો એક સરખા પરોઠાથી કંઈક અલગ બંગાળના ફેમસ વેજ મુગલાઈ પરોઠાને બે અલગ રીતે ઘરે બનાવવા માટે લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઈક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.